हेलो फ्रेंड्स, स्वागत है आपनु मारा रसोड़ाना काठियावाड़ी स्वादमां। हूँ भावनाबेन राठोड। आज આપણે બનાવીશું પોચા રૂ જેવા મકાઈના રોટલા। તો ફ્રેન્ડ્સ, મકાઈનો રોટલો બનાવવામાં જો તમને માથાકૂટ જેવું લાગતું હોય, તમારા રોટલા તૂટી જતા હોય કે ફાટી જતા હોય કે બનાવવા ટાઈમે પરફેક્ટ બનતા ના હોય, તો આજે હું તમારી સાથે એકદમ સહેલી રીત શેર કરવાની છું। આજે તમારે રોટલો ટીપવાનો પણ નથી અને બીજી કોઈ વધારાની ઝંઝટ પણ નથી કરવાની। આજે આપણે મકાઈનો રોટલો વણીને તૈયાર કરશું અને એકદમ પરફેક્ટ બનાવશું। તો વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો। વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે। તો ચાલો બનાવીએ કોઈ વધારાની ઝંઝટ વગર વણેલો મકાઈનો રોટલો। તો મકાઈનો રોટલો બનાવતા પહેલાં એક કામ કરવાનું છે। તો ગેસ પર એક સોસપેન મૂકેલું છે, એમાં 1 કપ પાણી ઉમેરશું। પાણી સાથે અડધી ચમચી મીઠું ઉમેરશું। આ રીતે તમે મકાઈનો રોટલો બનાવશો ને તો ક્યારેય તમારો રોટલો નહીં ફાટે, પહેલી જ વખતમાં પરફેક્ટ તૈયાર થશે। પાણી થોડું ગરમ થવા દેશું। અહીંયા પાણી ગરમ થઈ ગયું છે, તો મેં 2 કપ જેટલો મકાઈનો લોટ લીધો છે। મકાઈનો લોટ આ રીતે થોડો કકરો હોય છે। રેગ્યુલર આપણે જે ઘઉંના લોટ જેટલો ઝીણો હોય ને એટલો ઝીણો આ લોટ નથી હોતો, સહેજ કકરો હોય છે। એટલે આપણે 1 કપ પાણી સાથે 2 કપ મકાઈનો લોટ લેવાનો છે અને મકાઈનો લોટ ધીમે ધીમે કરતાં પાણી સાથે મિક્સ કરી દેવાનો છે। અને બસ વેલણની મદદથી પાણી અને લોટને મિક્સ કરી દઈશું। આને આપણે કોઈ ખીચું જ કરવાની જરૂર નથી। હવે તરત જ ગેસની ફ્લેમ બંધ કરી દઈશું। લોટને પાણી સાથે મિક્સ કરી દીધા પછી થોડીવાર ઢાંકણ ઢાંકી દઈશું, જેથી લોટ પાણી સાથે સારી રીતે મિક્સ થઈ જાય અને લોટમાં એક ચિકાસ આવી જાય, જેથી રોટલો બનાવવા ટાણે તમારો રોટલો બિલકુલ તૂટે નહીં। એકાદી મિનિટ ઢાંકણ ઢાંક્યા પછી અહીંયા તમે જોઈ શકો છો કે લોટ એકદમ સારી રીતે સેટ થઈ ગયો છે। હવે આ લોટ આપણે એક મોટા વાસણમાં લઈ લેશું। અત્યારે લોટ થોડો ગરમ છે, તો આપણે ચમચાની મદદથી જ આ રીતે પ્રેસ કરશું। મકાઈનો રોટલો બનાવવો ઘણાને બહુ ટફ પડતો હોય છે। ગમે એટલો મસળે, ગમે એટલી મહેનત કરે, પણ મકાઈનો રોટલો તૂટતો જ જતો હોય છે। પણ આ રીતે તમે બનાવશો ને એટલે પહેલી જ વખતમાં તમારો રોટલો પરફેક્ટ થશે, બિલકુલ ફાટશે નહીં કે તૂટશે નહીં। હવે લોટ થોડો ઠંડો થાય ને એટલે હાથેથી મસળી લેશું। હથેળીના પાછળના ભાગથી થોડો પ્રેસ કરશો ને એટલે લોટ સરસ મસળાઈ જશે। અહીંયા તમે જોઈ શકો છો કે લોટમાં એકદમ સરસ ચિકાસ આવી ગઈ છે। હવે આ લોટમાંથી જો તમારે મકાઈની રોટલી બનાવવી હોય ને તો રોટલી પણ બનાવી શકો છો અને રોટલો પણ બનાવી શકો છો। અત્યારે આપણે લોટમાંથી રોટલો તૈયાર કરશું। રોટલો બનાવતા પહેલાં ગેસ પર આપણે તાવડી પણ ગરમ કરવા મૂકી દેવાની છે। ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે। અહીંયા જુઓ કે લોટ મસળી અને એકદમ સરસ તૈયાર કરી લીધો છે। હવે એક લુઓ લેશું, 2 હાથ વચ્ચે આ રીતે મસળશો ને એટલે લોટ એકદમ સ્મૂથ થઈ જશે। તમારે જેવડો રોટલો કરવો હોય ને એવડો લુવો લેવાનો અને 2 હથેળીની મદદથી આ રીતે બોલ જેવો આકાર આપી દેવાનો। પ્રેસ કરશો એટલે લુવો તૈયાર। તો ફ્રેન્ડ્સ, આજે તમને એકદમ સહેલી મેથડથી રોટલો બનાવતા શીખવું છું। તો આ રોટલો આપણે વણીને બનાવશું, એટલે તમે પહેલી જ વખતમાં રોટલો પરફેક્ટ બનાવી શકશો। તો રોટલો બનાવવા માટે આપણે વધારાનો લોટ સાઈડ પર રાખી દઈશું અને એક પાટલો લીધેલો છે, નીચે થોડો કોરો લોટ છાંટશું। અત્યારે મેં ઘઉંના લોટનો ઉપયોગ કરેલો છે અને ઉપર પણ થોડો લોટ છાંટી દઈશું, જેથી પાટલા ઉપર રોટલો બિલકુલ ચીપકે નહીં। અને બસ વેલણની મદદથી વણી લેશું। તો અહીંયા તમે જોઈ શકો છો કે પાટલામાં ચીપકતો પણ નથી અને આપણો રોટલો એકદમ પરફેક્ટ તૈયાર થાય છે। તો તમે જોઈ શકો છો કે જેવી રીતે આપણે ઘઉંના લોટની ભાખરી બનાવતા હોઈએ ને એ રીતે આ મકાઈનો રોટલો તૈયાર થાય છે। કોઈ પણ જાતની વધારાની મહેનત કરવાની જરૂર નથી કે નથી લોટને વધારે મસળવાની જરૂર। તમારે રોટલો કેટલો જાડો રાખવો છે ને એ પ્રમાણે કરવાનો। અત્યારે મેં મીડિયમ થિકનેસનો રોટલો બનાવેલો છે। હવે આપણો રોટલો વણાઈ ગયો છે। આ બાજુ આપણી તાવડી પણ ગરમ થઈ ગઈ છે, તો ચાલો રોટલો શેકી લઈએ। તો ગરમ તાવડીમાં રોટલો શેકવા મૂકી દઈશું।
આ રોટલો શેકાય ત્યાં સુધીમાં આપણે બીજો રોટલો પણ વણીને તૈયાર કરી લઈએ. હવે ઉપરનું પણ થોડું ડ્રાય દેખાય ને એટલે રોટલો પલટાવી લેવાનો. તો અહીંયા રોટલો સેજ સાઈડમાં કાચો દેખાય છે, તો આ રીતે ત્રાંસો મૂકશો ને એટલે સાઈડ શેકાઈ જશે. એક પણ કાચું પાકું ચોળવી અને રોટલો પલટાવી લીધો છે. અહીંયા રોટલો પલટાવીને જોઈ લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો કે રોટલો બધી બાજુ સરસ શેકાઈ ગયો છે. તો રોટલો ફરી પાછો પલટાવી લેશું. તો અહીંયા જુઓ કે આપણો રોટલો એકદમ પરફેક્ટ તૈયાર થઈ ગયો છે અને ફૂલીને દડા જેવો તૈયાર થયો છે. હવે તૈયાર કરેલો રોટલો એક પ્લેટમાં લઈ લેશું અને વણી રાખેલો બીજો રોટલો શેકવા મૂકી દેશું. આ રોટલા ઉપર ઘી લગાવી દેશું. તો છે ને ફ્રેન્ડ્સ, મકાઈનો રોટલો બનાવવો એકદમ સહેલો. જેને મકાઈનો રોટલો બનાવવો એકદમ ઝંઝટ લાગતી હોય ને એના માટે આ વિડીયો એકદમ ઇઝી છે. તો આ રીતે આપણે બાકીના રોટલા બનાવી લેશું. 2 કપ લોટમાંથી આપણે 3 રોટલા તૈયાર કરી શકશું. રોટલો પલટાવીને જોઈએ તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ ફૂલીને દડા જેવો આપણો રોટલો તૈયાર થયો છે. રોટલો પ્લેટ પર લઈ અને ગરમ ગરમ રોટલા ઉપર ઘી લગાવી દેશું. તો તૈયાર છે મકાઈના રોટલા એકદમ સહેલી રીતે અને પરફેક્ટ. તમે જોઈ શકો છો કે એકદમ પોચા રૂ જેવા મકાઈના રોટલા તૈયાર થયેલા છે. તો આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે કોઈ પણ વધારાની ઝંઝટ વગર ફટાફટ તૈયાર થઈ જતા મકાઈના રોટલાની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.